वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ओमवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरे कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। बधा भक्तों ने जय श्री स्वामी नारायण। हरिचरित्रामृत सागर ग्रंथनी कथानु आपने श्रवण करिए छे। बालप्रभु घनश्याम महाराज अने मोटा भाई राम प्रताप जी ए बन्नेनो सुंदर संवाद चाली रह्यो छे। भगवान श्रीहरि मोटा भाई ने कहे छे, भाई मोह एज मायानु स्वरूप छे। मोहरूपी अंधकार ने टाळवा माटे सत्संग समान बीजो कोई साधन नथी। ए सत्संगनो महिमा, ए सत्संगनी व्याख्या, ए सत्संगनी प्राप्ति, एनी वात महाराजे करी जे आपणे सांभळी। सोळमी चोपाई थी आपणे आगळ सांभळीशुं। स्वामीनारायण हरे, स्वामीनारायण हरे। ભગવાનનું ભજન કરવામાં જે જે સહાયક થાય છે તે બધાને સત્સંગ જાણવો, અને તે ભજન કરવામાં જે જે વિઘ્ન કરે છે તે બધાને કુસંગ જાણવો, આનાથી સારી, આનાથી સુંદર અને આનાથી શ્રેષ્ઠ સત્સંગની બીજી કોઈ વ્યાખ્યા જ નથી। ગુણાત્યાનંદ સ્વામી એટલા માટે જ કહે ને, साचा साधु कोण छे जेनी पासे बेसीए अंतर में टाढ़ू थाय, अंतर में शांति वर्ते, ए साचा संत छे। उकलाट करावी दे, सूतेला पेला मणिधर नाग ने जेम जगाड़े एम मणसना हृदय में क्रोध पड़ो हो, क्रोध ने जगाड़वामां आवे, एनी आसक्तिओ ने जगाड़वामां आवे, एना अहंकार ने जगाड़वामां आवे, ए संतनी व्याख्या नथी, એ સતની વ્યાખ્યા નથી। આપણા ગુરુજીના જીવનમાં મોટા સત્પુરુષોની સાથે રહીએ છીએ એટલે જોવા મળે। એક જ વાર દર્શન કોઈ કરે, એક જ વાર એણે ગુરુજી સાથે વાત પણ ન કરી હોય, આપણા અજીત ભગતની વાત કરું, તમે જેને દરરોજ નિહાળો છો, જે ભગતજી આપણા મંદિરમાં છે, બધા હરિભક્તો ઓળખે એટલે વાત કરું, તમે પૂછી શકો। એક્ઝામ્પલ તો એટલા માટે આપું છું, આ પરચાની વાતો નથી, આ મોટા સત્પુરુષોના પ્રગટપણાની વાતો છે, આ શાસ્ત્રની વાત છે, એટલા માટે કહું છું। અજીત ભગતને તમે ક્યારેક પૂછજો। આ લાઈવ કથા સંજય ભગત સાંભળે છે મેકનવાળા, એમને પૂછજો। હમણાં અમે મેકનમાં એક કાર્યક્રમ રાખ્યો કે સૌથી પહેલી વાર ગુરુજીની મુલાકાત હરિભક્તોની કેવી રીતે થઈ, ગુરુજીના દર્શન કર્યા પછી કઈ ક્રિયા, કઈ વાત હૃદયને ખેંચી લાવી, જેમાં સંજય ભગતે વાત કરી। એમનું જીવન તો બહુ વિચિત્ર અને વિકૃત જીવન હતું। એ સંજય ભગતે પોતે ગુરુજીની મુલાકાતની જે વાત કરી, ગુરુજીના દર્શનની પ્રથમ મુલાકાતની, પ્રથમ દર્શનની જે વાતો કરી, પૂછી લેજો, ઘણા બધા ભક્તો સાંભળે છે, જાણે છે, નંબર છે, ઓળખે છે। સાચા સંતની એક જ વ્યાખ્યા છે, એ BMW માં બેસે
એનાથી સંત નથી થતા. એ પાંચે આંગળી એ સોનાની વેઢવીટી પહેરી રાખે એનાથી એ સંત નથી થતા. મોટા મોટા છત્ર અને ચામર રાખે એનાથી સંત નથી થતા. ગોપાળાનંદ સ્વામી રાખતા હતા કંઈ? જે બ્રહ્માંડની ગતિ ફેરવી શકતા હતા એ સંત કોથળાના આસન ઉપર બેસતા હતા. ખબર છે નરેશભાઈ, સાધુની એટલી જ વ્યાખ્યા. સંત એટલે સત્ય, સત્ય એટલે જેમાં પરમાત્મા રહ્યા છે, જેની ક્રિયામાં, જેની વાણીમાં, જેના વર્તનમાં, એવા સત્ય સ્વરૂપ સંત એની એટલી જ વ્યાખ્યા. એ જીવને ટાઢો કરી દે, એના કામ ક્રોધ લોભ એને શાંત કરી દે, એને ભગવાન તરફ વાળી દે. પહેલી વખત સંજય ભગત કંડારી ગુરુકુલ ગયા, એમણે વાત કરી. એને ડર હતો કે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ માગે, પૈસા માગે. એમના બાપુજી સારા ભક્ત એટલે પહેલી વાર કંડારી ગુરુકુલમાં જવાનું થયું. એનારાય ભક્તોની ગુરુજી સાથે એક મીટિંગ થઈ એટલે સંજય ભગતને ધ્રાસકો પડ્યો. પતી ગઈ વાત, હવે તો ગળું જ ઝાલશે. આવો એને મનમાં વહેમ હતો, એક સંતો પ્રત્યેની શંકા હતી. ઘણી લાંબી મીટિંગ ચાલી જેમાં તમે કેવો સત્સંગ કરો છો, તમે કેવી રીતે ધર્મનિયમ પાળો છો, તમે મહારાજથી કેવી રીતે નજીક થઈ શકો, એ વાતો ઉપર ગુરુજી જ્યારે મીટિંગ કરી, ચર્ચા કરી, સંજય ભગત કે મારો પહેલો પ્રસંગ, મારી એ પહેલી મુલાકાત, મારા મનમાં ક્યારનો સલવડાટ જે હતો એના કરતાં મેં તદ્દન ઉલટું જોયું, મને એમ થયું. સંજય ભગત પોતે બોલ્યા કે મારા ગુરુ તો બીજા હતા, મને ભાવ ત્યાં બહુ હતો પણ મને સમજાઈ ગયું સત્ય શું છે, સંત શું છે અને સત્સંગ શું છે. એ પહેલી મુલાકાત, એ પહેલો પ્રસંગ, એ પહેલા દર્શન, પણ એવું જોડાણ થયું, એવું જોડાણ થયું કે એના જીવનને ઝીરોમાંથી હીરો બનાવી દીધું. કોલસા જેવું જેનું જીવન હતું એને કુંદન જેવું બનાવી દીધું, કોહિનૂર જેવું બનાવી દીધું. કેમ? પોતામાં પડેલું અસત એને ઓળખી અને દૂર કરવો, એનું જ નામ સત્સંગ. આપણા અજીત ભગત, એમણે તો કોમ્પ્યુટર ઉપર ગુરુજીના દર્શન કર્યા પહેલી વાર, રૂબરૂ તો દર્શન ય નથી કર્યા. સાચા સંત એ જ જીવને પરમાત્મા તરફ વાળે છે, અને સાચા સંત એનો સંગ કરવો એનું જ નામ સત્સંગ છે. કારણ કે એ સંત જ તમને ભગવાનની ભક્તિમાં આગળ વધારે. હમણાં હમણાં આ ગ્રંથની કેટલી વાતો આવી, રિપીટ એટલે કરું છું, પાકી કરવાની છે. જેનાથી સત્સંગમાં ખપ વધે એવા સાધુનો જ સંગ કરવો. વાત આવી? એટલે બહુ સરસ વાત આવે છે, બધા ભક્તો યાદ રાખજો. ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ આવા સત્સંગના ત્રણ ભેદ છે. તેમાં જેને જે રૂચે તેવાનો સત્સંગ તે કરે છે. તેને લીધે કોઈ ઉત્તમ હોય તો પણ તે મધ્યમ અને કનિષ્ઠ થઈ જાય છે. હોય ઉત્તમ પણ મધ્યમનો સંગ કરે અથવા કનિષ્ઠનો સંગ કરે તો પોતે ઉત્તમ હોવા છતાં પણ કનિષ્ઠ થઈ જાય. ગુણાચિતાનંદ સ્વામી આ જ વાત જુદા શબ્દોમાં કહે. સ્વામી કે સત્સંગમાં ચડિયાતો એટલે શ્રેષ્ઠ હોય, પણ ઉતરતાનો જો સંગ કરે તો સત્સંગમાં હાવ ઉતરતો થઈ જાય. અને કોઈ કનિષ્ઠ હોય તે પણ મધ્યમ અથવા ઉત્તમ થઈ જાય છે. અર્થાત જેવો સંગ કરે તેવો થઈ જાય છે. ઉત્તમનો સંગ કરે તો ઉત્તમ થાય છે, મધ્યમનો સંગ કરે તો મધ્યમ થાય છે, અને કનિષ્ઠનો સંગ કરે તો કનિષ્ઠ થઈ જાય છે. હિયતે હિ મતિસ્તાત હિનૈહિ સહ સમાગમાત. કહેવાય છે ને, જેવો રંગ એવું પાણી. પાણીમાં જે રંગ નાખો એવું દેખાય. જેવો રંગ એવું પાણી અને જેવો સંગ એવો પ્રાણી. તમે કે હું કે નિષ્કામ સ્વામી કે શ્રીજી સ્વામી કે આ કૌશલ ભગત જે છે ને, આપણને એમ થાય કે આવી યુવાની, ભગવાને આવું શરીર, આવી બુદ્ધિ, આવી શક્તિ આટલું આપ્યું હોય અને કેનેડાની લાત મારી આ મંદિરમાં બેસી શકે, આ કંઈ નાની વાત છે? નાની વાત છે. પણ આપણા આ કૌશલ ભગત પાંચમું ભણતા ઇન્ડિયા હતા,
મને બધી બધી ઘટના હું જોડે ને જોડે ગુરુજીની હતો મને યાદ છે. ત્યારથી એને ગુરુજીમાં એવું હેત, ત્યારથી એને ગુરુજીના દર્શન કરી છૂટા પડતા હોય તેની આંખમાં મેં આંસુ જોયેલા. બહુ નાની ઉંમરમાં હતા ઇન્ડિયા ત્યારથી, પણ એ મોટા પુરુષનો સંગ કરેલો ને, મોટા પુરુષમાં હેત કરેલું ને, એટલે આ જીવન, આવો ત્યાગ, આવો વૈરાગ્ય, આવી ભક્તિ, આવો ધર્મ આવી ગયો. ઉત્તમનો સંગ કરે તો ઉત્તમ થાય, મધ્યમનો સંગ કરે તો મધ્યમ થાય, અને કનિષ્ઠનો કરે તો કનિષ્ઠ થાય. માટે બહુ વિચારવા જેવું છે અત્યારે. અને સત્સંગ કરવાની શ્રદ્ધા ત્રણ પ્રકારની હોય છે, અને તે શ્રદ્ધાના વેગ પણ ત્રણ છે. તે વેગને મંદ, મધ્યમ અને તીવ્ર કહેવાય છે. જે જેવા વેગથી સત્સંગ કરે છે તે તેવો થઈ જાય છે. મંદ શ્રદ્ધાવાળાએ મધ્યમ શ્રદ્ધાવાળાનો સમાગમ કરવો, અને મધ્યમ શ્રદ્ધાવાળાએ ઉત્તમ શ્રદ્ધાવાળાનો સંગ કરવો. ઉત્તમ શ્રદ્ધાવાળાએ તો ઉત્તમનો જ સંગ રાખવો, પણ મધ્યમ અને મંદ શ્રદ્ધાવાળાનો સંગ ક્યારેય કરવો નહીં. અને તેમ કરવામાં આવે ત્યારે જ શ્રદ્ધાનો વેગ એક સરખો રહે, તે વિના તો તે વેગ ઉલટ પુલટ થઈ જાય. જેના હૃદયમાં મોક્ષનો ખપ હોય તેણે હંમેશા સત્સંગનો શુદ્ધ વિચાર રાખવો જોઈએ. તમે આ કથા રોજ સાંભળો છો, આ કોઈ સિરિયલ તો છે નહીં, આ કોઈ સંબંધ તો છે નહીં, આ કોઈ શેરબજારની કે બિઝનેસની કોઈ પ્રોફિટની વાત પણ છે નહીં. શા માટે સાંભળીએ છીએ? મેં બે વીક પહેલાં વાત કરી હતી ને, જ્યારે માણસને સમજાઈ જાય કે હું મંદિરે શા માટે આવું છું, જ્યારે સમજાઈ જાય. રસોડામાં જનારો માણસ એ જ હશે જેને ભૂખ લાગી હશે, સાચી વાત ને? જેને ભૂખ લાગે છે એ રસોડામાં જાય, અથવા જે રસોડામાં જાય છે એનું લક્ષ્ય એક જ છે, શું? કંઈક ખાવાનું શોધવું છે. દરેક ક્રિયા સંસ્કૃતનો નિયમ છે, ક્રિયા એકબીજા ફળને ઉત્પન્ન કરનારી હોય છે. પણ મંદિરે આવનારા હરિભક્તને, સાધુની વાત સાંભળનારા હરિભક્તને, સાધુનો સમાગમ કરનારા હરિભક્તને, આવી કથા સાંભળનારા હરિભક્તને મોટા ભાગે 90% કહીએ તો પણ ખોટું નહીં, માફ કરજો, આ તો કડવી વાત કેવી જ પડશે ને, પછી બહુ હારા હારા તમને કીધા કરશું. હવે સાધુ પાસે આવે, બરાબર સ્ટોરની વાત કરે, સાધુ પાસે આવે, દીકરા માગે, આ કંઈ આ સાધુનું લક્ષ્ય છે? સાધુ પાસે આવે, સ્વામી બીમાર થયા છે, ડૉક્ટર પાસે જાઓ. અમે હમણાં એક જગ્યાએ ગયા, તે બધા હરિભક્તો કેટલા બધા હતા, એક ભગત મને ચોંટી પડ્યા, મને કે સ્વામી મને એસિડિટી એટલી બધી વધી જાય છે ને, એટલી બધી મોઢામાં ફોલ્લા પડી જાય, કંઈક કરો. એટલે આપણે તો શું કહીએ કે ભગત તમે કોઈ સારા ડૉક્ટરને બતાવો. ડૉક્ટર નહીં સ્વામી, તમે કંઈક કરો. પેલા બધા ખડખડાટ હશે, ભલા માણસ આ ડૉક્ટરનો વિષય છે, એમાં સાધુ શું કરે, ખબર જ નથી લોકોને. સાધુ પાસે આવનારો ભક્ત, એને જ્યારે મોક્ષની ઈચ્છા જાગે, એને જ્યારે સત્સંગની ઈચ્છા જાગે, પોતાનું અસત છોડવાની ઈચ્છા જાગે, તો એ જરૂર મોક્ષ સુધી પહોંચવાનો જ, કારણ કે સાધુ એ મોક્ષનું દ્વાર છે વચનામૃત પ્રમાણે. એટલે મહારાજ એમ કહે છે, સત્સંગનો શુદ્ધ વિચાર રાખવો. બધી જ ક્રિયાઓમાં શુદ્ધ વિચાર રાખવો, શુદ્ધ એટલે સારો, શુદ્ધ એટલે સાવધાન થઈને વિચારવું, જાગૃત થઈને. એ તો જેમ નટ દોર ઉપર ચાલે અને કોઈ ખુલ્લી તલવારની ધાર ઉપર ચાલવું તેવું કઠણ છે, પણ આ તો ભગવાનને રીઝવવાનો આ ખેલ છે, માટે સાવધાન રહેવું. સમય સમય પ્રમાણે જ્યારે લોકો સાથે ભેળા રહેવાનું થાય ત્યારે તેમાં વિચારીને ઉત્તમ સંતોનો જ સંગ કરવો. ઉત્તમ પુરુષના સંગથી શ્રદ્ધા ઉત્તમ થાય છે, અને જે જિંદગીભર શ્રદ્ધાને જીવંત રાખે છે તે જ અક્ષરધામમાં જઈને રહે છે. શ્રીજી મહારાજના શબ્દો. ભગવાનના ભક્તે શુદ્ધ વિચાર કરવો. બીજી વાત મહારાજે કહ્યું, ભગવાનના ભક્તોએ ઉત્તમનો એટલે શ્રેષ્ઠનો જ સંગ કરવો,
ગુણાત્યાનંદ સ્વામીની વાતોને તો આપણે વારંવાર વાગોળીએ છીએ. એટલા માટે ગમે તે જ્ઞાની અને અજ્ઞાની, ભણેલો અને અભણ, દરેક માણસ સમજી શકે એવી આ વાતો છે. સ્વામી એમ કહે કે શ્રેષ્ઠ અને ચડિયાતા સત્પુરુષ મળે તો એનો સંગ કરવો, પણ એ ન મળે તો ઉતરતાનો તો કરવો જ નહીં. માણસના જીવનમાં સંગનો સૌથી મોટો પ્રભાવ છે, સૌથી મોટો. તમારું જીવન હોય કે અમારું જીવન હોય, આપણે જ્યારે એવા મોટા પુરુષનો સંગ કરીએ, મન કર્મ વચને કરીને એવા મોટા પુરુષને સંભાળીએ, ચાર વસ્તુ છે હરીશભાઈ. પેંડા કોઈને ભાવતા હોય, જલેબી કોઈને ભાવતી હોય, ભજીયા કોઈને, જેને જે ભાવતો હોય વિચારી લો, જે ભાવે છે એની રેસીપી વાંચવી, પહેલી વાત. જે ભાવે છે એ બનાવવું, બીજી વાત. જે ભાવે છે એની સુગંધ લેવી, ત્રીજી વાત. અને જે ભાવે છે ખાવું, એ ચોથી વાત. હવે આ ચાર વાત છે, રેસીપી લખવી કે વાંચવી, એની વાત કરવી ટૂંકમાં, બનાવવું, સૂંઘવું અને ચાખવું. હવે ખરેખર પેંડા છે એની રેસીપી વાંચવાથી પેંડા શું છે સમજાવવાનું જ નથી, બનાવવાથી પણ સમજાવવાનું નથી, એની સુગંધ લેવાથી પણ સમજાવવાનું નથી. પણ પેંડા શું છે એ સમજવા માટે એક જ કામ કરવું જરૂરી છે. શું? ચાખી લે તો પેંડાનું ડેફિનેશન ખબર ન હોય, પેંડા શું છે ખબર ન હોય, તોય એ પેંડાનો અનુભવ એને થઈ જાય. એવી રીતે આપણે સત્સંગ સાંભળીએ છીએ ખરા, અમારા જેવા સંતોએ સત્સંગ બોલીએ છીએ ખરા, પણ સત્સંગ એ શું છે? આપણા આત્માને કોઈ મહાપુરુષના આત્મા સાથે જોડી દેવો. ગુણાત્યાનંદ સ્વામી કે બે સારા સાધુમાં જીવ જોડવો. શું કીધું? બે સારા સાધુમાં જીવ જોડવો અને ચાર ભગવાનના સારા ભક્તેમાં જીવ જોડવો તો શું થાય? સ્વામી કે સત્સંગમાંથી ક્યારેય પડે નહીં. શુદ્ધ વિચાર કરવો, શુદ્ધ વિચાર કરીને શ્રેષ્ઠ જે સંત હોય એનો સંગ કરવો અને શ્રદ્ધાને કાયમ માટે જીવતી રાખવી. જિંદગીભર શ્રદ્ધાને જીવંત રાખે છે. આપણી શ્રદ્ધા જ્યારે નબળી પડે ને, શ્રદ્ધા જ્યારે લૂલી અને પાંગળી બની જાય ને, એ શ્રદ્ધાના દીવડાને જલતો જ રાખજે, સ્નેહ કેરું તેલ તેમાં સદા તું પૂરજે, નૈયા ઝુકાવી મે તો જોજે ડૂબી જાય ના, ઝાંખો ઝાંખો દીવો મારો જોજે રે બુજાય ના. જીવનભર શ્રદ્ધાને જીવતી રાખે છે એ અક્ષરધામમાં નિવાસ કરીને રહે છે. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિય, જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિમ અચિરેણાધિ ગચ્છતિ. શ્રદ્ધાવાન પુરુષને જ જ્ઞાન મળે છે, શ્રદ્ધાવાન પુરુષને જ શાંતિ મળે છે, અને શ્રદ્ધાવાળા પુરુષને જ અંતે પરમપદની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રનો નિયમ છે. અને શ્રદ્ધા તો જ જાગે, શ્રદ્ધાવાળા માણસની સાથે માણસ રહે ને તો જાગે. આવા સાધુ રોજ વાતો કરતા હોય, રોજ તમે સાંભળતા હો તો જાગે. આ જો સંતોએ લખવાનું કીધું તમે લખો છો, સંતોએ ટકોર કરી યાદ રાખવાની તમે યાદ રાખો છો, તોય ઘણા બધા ફોન કરે સ્વામી બહુ અઘરું છે, આ ના થાય. કેમ ના થાય? નોકરી થાય, ખાવાનું થાય, પીવાનું થાય, જગતનું કેટલું આપણે યાદ, કેમ એક વાત યાદ રાખવાની, એટલું ના થાય. ઘણા લોકો એવા આર્ગ્યુમેન્ટ કરતા હોય, આપણને દુઃખ થાય આપણી શ્રદ્ધા કેટલી નબળી અને નમાલી છે. લખી ન શકો તો એમાંથી એકાદ વાત પોઈન્ટ યાદ રાખો, એને વિચારો. મારો ભાર લખવા ઉપર નથી. ઘણા હરિભક્તોને ફોન આવે છે કે સ્વામી અમે સ્ટોરે હોઈએ, સાંજે બરાબર સ્ટોરનો ટાઈમ હોય, કથા સાંભળતા લખી તો ન જ શકીએ, સ્વામી સાંભળી પણ નથી શકતા. કંઈ વાંધો નહીં, કલાકની કથામાં બે મિનિટ તો વાત સંભળાશે ને ધ્યાનથી, તો જે વાત બે મિનિટ ધ્યાનથી આપણે સાંભળી એ વાતને પણ આપણે બહુ વિચારીએ, એકવાર વિચારીએ, બે વાર વિચાર, ટૂંકમાં મનન જો થશે તો આ કથા કામની, બાકી કામની નથી. મહારાજ શું કહે છે જુઓ,
ખુલ્લી તલવારની ધાર ઉપર ચાલવું, એવો આ સત્સંગ મારે એવો અઘરો છે, એટલો આ સત્સંગ અઘરો છે. સુરસ્ય ધારા નિશિતા દુરત્યયા દુર્ગમ પથસ્તત કવયો વદંતી. ઉપનિષદો એમ કહે છે આ તો તીખી તલવારની ધાર ઉપર ચાલવું ને એના જેવું છે. હા, સંતો દયાળુ, મહારાજ દયાળુ, એટલે આપણે દયાની, મહારાજની કૃપાની વાતો કરીએ છીએ, પણ નિયમ ધર્મ તો પાળવા જ પડશે ને. કેમ ચાલશે? ગાફલાઈ કેટલા દિવસ ચાલશે? અને કેટલો જીવ ગાફલ છે, કેટલો જગતમાં બધી રીતે સાવધાન, ખાવામાં સાવધાન, સુવામાં સાવધાન, પીવામાં સાવધાન, બિઝનેસમાં સાવધાન, પૈસા ભેગા કરવામાં સાવધાન, પુત્ર પરિવારના લાલન પાલનમાં સાવધાન, સત્સંગમાં જ જીવ ગાફલ છે. સાવધાન થવું મહારાજ કહે છે ને, સાવધાન થાય એને શ્રદ્ધાવાળો કહેવાય, એને શ્રદ્ધા ટકે. ગાફલ થાય એટલે શ્રદ્ધા ગઈ. સત્સંગમાં હરિભક્તો કેવા સાવધાન હતા, મહારાજના સમયના સંતો કેવા સાવધાન હતા. શ્રીજી મહારાજ શા માટે સાવધાન કરે જુઓ. સબ ક્રિયા મે રખના વિચારા, જ્યું નટ દોર ચલત અસિધારા. સબ ક્રિયા મે રખના વિચારા, જ્યું નટ દોર ચલત અસિધારા. હરિ રિજવન કો યહ યહ હે ખેલા, સમય સમય જન હોના ભેલા. હરિ રિજવન કો કો યહ ખેલા, સમય સમય જન હોના ભેલા. આ તો ભગવાનને રીઝવવાનો માર્ગ છે. નટ જેમ દોરડા ઉપર ચાલે કેવો સાવધાન થઈ, નચ ચડે જેમ દોરડે જોવા આવે આખું ગામ. નટ ન જોવે કોઈને અને જોવે તો બગડે કામ. કેટલો સાવધાન હોય એ દોરડા ઉપર ચાલતો હોય, કેવો તન્મય, કેટલો એકાગ્ર, કેટલી એને પ્રેક્ટિસ કરી હોય તો પણ સાવધાન થઈને ચાલે. કોઈ તલવારની ધાર ઉપર ચાલતો હોય કેટલો સાવધાન થઈને ચાલે, ચાલે ને. કોઈ ગાડી ચલાવતો હોય વચ્ચે થાય ઝોલું મારી લઈએ, થાય ઘનશ્યામ દાદા, થાય. ગાડી ચલાવતો હોય અને એમ કે સ્વામી આ એક્ઝિટ આવી જવા દે, ચાલો ને લાલમાં જવા દે, એમ ક્યારે કોઈ કહે? હે, સ્કૂલ ઝોન હોય અને 25ની લિમિટ હોય સ્પીડ લિમિટ, ને આપણે ઉતાવળ હોય સભાની, આપણે કંઈ ભગત જવા દો, મારે પહોંચવું પડે, જવા દો, રસ્તો ખાલી જ છે, જવા દો બહુ સ્પીડમાં. સ્વામી ના જવાય, અમેરિકા મરી જઈએ, કે નહીં આપણને સલાહ આપે, ત્યાં ગાફલાઈ કોઈ રાખે છે? જગતમાં કેટલો સાવધાન છે. ગાડી ચલાવવામાં સાવધાન, બિઝનેસો ચલાવવામાં સાવધાન, સ્ટોરો ચલાવવામાં સાવધાન, ભગવાનની વાતમાં જીવ એટલો ગાફલ છે, એટલો ગાફલ છે. આ તો ભગવાન દયાળુ છે એટલે કલ્યાણ થાય, બાકી ન થાય. મહારાજના સમયના ભક્તો કેવા સાવધાન હતા. શ્રીજી મહારાજ શા માટે કહે છે, દરેક ક્રિયામાં વિચાર રાખો. જેવી રીતે નટ દોરડા ઉપર ચાલે, સાવધાન થઈને ચાલે, કોઈ તલવારની ધાર ઉપર ચાલે, એકાગ્ર થઈને ચાલે, એમાં હરિ રીઝવવાનો માર્ગ આ અઘરો છે. એ હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ. જે પ્રથમ પહેલો મસ્તક મૂકે પછી લેવું નામ. જે પ્રેમ પંથ પાવકની જાળવા દેખી પાછા ભાગે. જે પ્રેમ દેખાય બહુ સારો, પણ આ તો પાવકની જ્વાળા એટલે અગ્નિની જ્વાળા છે. હા, પ્રેમ પ્રેમ આપણે બધા કરીએ, જગતમાં પ્રેમ કરવો સહેલો છે, પણ આ બાલુડા ઘનશ્યામ મહારાજમાં, આવા મોટા એકાંતિક સત્પુરુષમાં પ્રેમ કરવો ને એ અઘરો છે. અણિશુદ્ધ પ્રેમ કરવો અઘરો છે. એને સમજવા અઘરા છે, એને ઓળખવા અઘરા છે, એને સેવવા અઘરા છે, એની વાત જીવમાં ઉતારવી અઘરી છે. મહારાજ એટલા માટે કહે છે, શુદ્ધ વિચાર કરવો, સત્સંગમાં સાવધાન થવું, ગાફલાઈ ન રાખવી. મહારાજ કે જીવનભર શ્રદ્ધાને જાગતી રાખવી તો જ અક્ષરધામમાં રહેવાશે. કેવી વાત કરે છે, જે નિયમ ધર્મમાં ઉત્તમ રહે છે તે જ મનુષ્ય અક્ષરધામમાં જાય છે. હરિચરિતામૃત સાગરના પ્રસાદીના શબ્દો વાંચું છું.
મહારાજના સમયમાં હરિભક્તો બહુ સાવધાન હતા, સંતો પણ, જોકે અત્યારે પણ એવા સારા સારા સંતો હરિભક્તો છે, ધન્યવાદ આપવાનું મન થાય. હું ઘણીવાર કહું છું ને, આ તો શાસ્ત્રમાં વાત આવે કેવી પડે, બધાનું એક સરખું અંગ ન હોય, પણ આપણી પાસે આ સભામાં એવા એવા સેમ્પલો છે, આ લોયાધામ પરિવારમાં એવા સેમ્પલો છે. અક્ષરાનંદ સ્વામી એક વાત લખી છે, આવી વાત આજના સંદર્ભે ઘણા હરિભક્તોને જણાવવી જરૂરી છે. ઇંગોરાળા નામનું ગામ, એમાં ખોડા ભગત નામના બહુ સારા સત્સંગી ભક્ત. સંતોના યોગથી સત્સંગનો રંગ એને એવો ચડ્યો, બસ મહારાજમય એનું જીવન બન્યું. મહારાજની નાનામાં નાની આજ્ઞા પણ શિર સાટે પાળે. એક દીકરો ભવાન એનું નામ. દીકરો થોડો મોટો થયો, સમજણો થયો, 12 વર્ષની ઉંમર. સાંજે છોકરો ફરીને ગામની ભાગોળમાંથી આવે, બાપુજીને કે બાપુજી, બાપુજી આ ભૂંગળા સંભળાયા? સેના બેટા? અરે બાપુજી આ ભૂંગળા નથી સંભળાતા. પણ બેટા શું છે? બાપુજી ગામની ભાગોળમાં ભવાયા એવા છે, આજે ખેલ નાખવાના છે, આજે આખું ગામ જોવા જવાનું છે, મારે જોવા જવું છે, તમે ચાલો મારી જોડે. એક હરિભક્તનો દીકરો ભવાયા જોવા તૈયાર થયો. એ અજાણ છે, એને ખબર નથી ભવાયા એટલે શું. મોટા ભાગના માણસો પહેલું પાપ અજ્ઞાનીમાં જ કરે છે, અજાણ થઈને કરે છે, અને અજાણ થઈને કરેલું પાપ એમાં જો એને કોઈ સમજાવનાર ન મળે તો પછી પાપ કરવાની એની આદત પડી જાય છે. ભગવાન કોઈ પણની ભૂલને માફ કરે છે, જે ગુરુજીનું મુખ્ય સૂત્ર છે. હું ઘણીવાર કહું છું, ભગવાન ભૂલને માફ કરે છે, પણ ભૂલ કરવાની આદતને ભગવાન માફ કરતા નથી. બાળક અજાણ છે, એના પિતા એને સમજાવે છે, બેટા એ ભવાયા હોય, એ ગમે તેવા ખેલ કરે, એનું જીવન, એનું વર્તન, એ પણ એવું કોવાયેલું હોય, આપણે ન જોવાય, પણ નાનો બાળક હવે કેમ માને? આખા ગામના માણસો ટોળા વળીને જાય છે, અને એ બધું જોઈને આવેલો, ભાગોળમાંથી નીકળીને આવેલો. ભવાને તો જીદ પકડી, બાપુજી મારે જવું જ છે, તમે જોડે આવો. બાપે છેવટે કીધું, તું જા, મારે નથી આવવું. છોકરો નાનો, પપ્પામાં પ્રેમ પણ હોય, ના બાપુજી તમે આવો. ખોડાભત કે હું ના આવું, મહારાજની આજ્ઞા મારાથી ન લો ભાઈ. છોકરો કે સારું બાપુજી હું જાઉં. બાપુજીને થયું કે દીકરાને આજે મોકલીશ. એના હૃદયમાં કંઈક આ માયા લાગી જશે, ફરી બીજી વાર ત્રીજી વાર જોવાની ઈચ્છા જાગશે, શું કરીશ. દીકરા તું નવા કપડાં પહેરી પછી જા. છોકરો નવા કપડાં ગોતે છે, નાની ઉંમર, પટારો હોય એટલે પટારો, પેલા જૂના સમયમાં પટારામાં બધા કપડાં રાખતા. એના બાપુજી એક પટારો ખોલી દીધો કે તું અંદર ઉતર અને તને જે સારા કપડાં ગમે એ પહેરી લે, અને સારા કપડાં પહેરીને તું જજે. પેલો નાનો બાળક પટારામાં ઉતર્યો કપડાં લેવા માટે, એના બાપાએ પટારો ઉપરથી વાંસી દીધો. પેલો છોકરો કાળી ચીસો નાખે, બૂમો પાડે, એટલી વારમાં બાજુમાંથી ગામનો વહીવટદાર, થાણેદાર, જમાદાર જેને કહીએ, એ વહીવટદાર ત્યાંથી નીકળ્યો. એણે અવાજો સાંભળી, બૂમો સાંભળી, દોડતો દોડતો અંદર આવ્યો. શું થયું ખોડાભાઈ, શું થયું? ખોડાભાઈ કે કંઈ નહીં, મારા દીકરાને ભવાયા જોવા જવા છે, મારે જવા દેવો નથી. પણ કેમ? અરે આ લોકોનું વર્તનનું ઠેકાણું ન હોય, એના જીવનનું ઠેકાણું ન હોય. મુખ મેં રામ, બગલ મેં છુરી, વાત કરે રામની અને જીવન રાવણ જેવા હોય. રોલ ભજવશે રામનો અને આપણા ગામની કેટલી સીતાઓનું હરણ કરીને જશે. આજે સમાજમાં આવું જ છે ને જાજુ, સારી ઉજળી વાતો કરનારા, ઉજળા કપડાં પહેરનારા, બરાબર, સમાજના ચોખ્ખા દેખાનારા તત્વો એ જ સૌથી મલિન થયા છે, એટલે તો આ પ્રોબ્લેમ ઊભા થાય છે ને. કાલે આપણે સાંભળ્યું હતું ને, આજે ઘણા લોકો ઓનલાઈન કથા બહુ સાંભળે છે, કહી જ દઉં ચાલો ને. એક હરિભગત, મને 3 વર્ષ પહેલાં અહીંયા મેં કથામાં વાત પણ કરી હતી, એમનો ફોન આવ્યો. મને કહે, સ્વામી તમે આ સ્વામીને ઓળખો છો? મેં કીધું, ના ભગત. સ્વામી તમને ખબર ને વડતાલના સંત છે? મેં કીધું, હા હોય છે સંતો, પણ આટલો મોટો સંપ્રદાય આપણે બધાની ખબર ન હોય. મને વાત કરી કે સ્વામી હું ઓનલાઈન કથા સાંભળતો ને પછી કોન્ટેક થયો ને પછી અમે ભેગા થયા અને મેં આટલા રૂપિયા આપ્યા હતા, અને આ ગામ ત્યાં એક મંદિર, એ મંદિરનો સ્લેબ ભરવાનો બાકી હતો એ નિમિત્તે, પછી હમણાં હું ઇન્ડિયા જઈને આવ્યો અને ત્યાં જોયું તો મંદિરે નથી ને સ્લેબય નથી, તો શું થયું હશે? મેં કીધું, ભાઈ એને પૂછતો, મને શું કામ પૂછે છે?
ભગવાન વ્યાસે 100 પ્રકારના મૂર્ખાઓ લખ્યા છે. આ કથા ક્યારેક કરવા જોઈએ, કારણ કે આપણી કથા છે, બીજા કોઈની નથી. આ સિદ્ધ ભગત, આ 100માંથી લગભગ 99 લક્ષણ આપણે બધાને લાગે. મેં તો બહુ ધ્યાનથી વાંચ્યા ને, ભગવાન વ્યાસે એક બહુ સરસ વાત લખી. અજાણ્યો માણસ હોય, શું લખ્યું? અજાણ્યો માણસ હોય, અયોગ્ય માણસ હોય, એના ઉપર વિશ્વાસ મૂકે એને પણ શું કહેવાય? શું કહેવાય? અને પછી બીજું લક્ષણ લખ્યું, જેને જાણતા હોય, જેને ઓળખતા હોય, એવા માણસની કોઈક ક્રિયા, કોઈક બાબત જોઈને એના ઉપર વિશ્વાસ ન મૂકે એને પણ શું કહેવાય? એ પણ મૂરખ છે. આ ઓનલાઈન કથા, એમાં યુટ્યુબ કચરાપટ્ટી કરતા ખરાબ એ છે. આ તો આપણે સત્સંગ માટેનો ઉપયોગ કરીએ છીએ, પણ જો સાવધાન ન હોઈએ, જો ગાફલાય આવે, તો યુટ્યુબ આપણને અક્ષરધામ ન લઈ જાય. આ યુટ્યુબ આપણી ટ્યુબ કાઢી નાખે એવું જ છે. આ ફેસબુક, તમે જુઓ કેવા કેવા જીવન, એના કેટલા બધા દાખલાઓ આપણે, મેં કથામાં રિપોર્ટ આપ્યો હતો ને, ફેસબુકને લીધે કેવી કેવી દુનિયામાં, કારણ કે કળિયુગનો પ્રભાવ છે. કારણ કે જે સમાજમાં ઉજળી વાતો કરે છે, લોકોના હિતની વાતો કરે છે, લોકોના કલ્યાણની વાતો કરે છે, એના જીવન કોવાઈ ગયા છે. એટલા માટે કોઈનું કલ્યાણ ન થાય. એક ખોડા ભગત પોતાના દીકરાને નથી જવા દે. પેલો વહીવટદાર લડે છે, દીકરાને બહાર કાઢો, મરી જશે. ત્યારે ખોડાભાઈ બોલ્યા છે, અક્ષરાનંદ સ્વામી લખે છે, એ કહું છું, તમે આવું કરતા નહીં, પણ દીકરાના મોહમાં બાપ દીકરાને સત્ય વાત સમજાવી જ ન શકે, કરી જ ન શકે, કહી જ ન શકે, એટલી હદ સુધી ન કહી શકે, ન કરી શકે કે નરી આંખે સમાજ જોતો કે આ ખોટું થઈ રહ્યું છે, ખોટું કરી રહ્યો છે, તો એ ભોગવશે કોણ? દીકરો એકલો કે ને પપ્પા પણ? બંને નહીં ભોગવે, બંને ભોગવવાના. ખોડાભાઈએ ત્યારે પેલા વહીવટદારને કહ્યું, અક્ષરાનંદ સ્વામી લખે છે. ખોડાભાઈ એમ કે, હું તો સ્વામિનારાયણનો ભગત છું, અમારા ભગવાનની આજ્ઞા પાળતા પાળતા મરવું ને એ અમારા માટે સારું છે, ભગવાનની આજ્ઞા લોપવી એને અમે સારું નથી માનતા. કેવા હરિભક્તો સાવધાન હશે, કેવા સાવધાન હશે. અહીંયા અમેરિકાની સત્ય ઘટના, હું નામ નથી લેતો, એક બે ભક્તો જાણે પણ છે, મારી જોડે હતા. એક મિલિયનર માણસ એક દિવસ આવીને રડવા લાગ્યા. આટલો માણસ, મોટો સુખી માણસ રડે એટલે દુઃખ થાય. એનો છોકરો જેલમાં હતો, એકને એક દીકરો, બે કે ત્રણ ભાઈ વચ્ચે, છોકરો પણ યુવાન, ધંધા એવા કરેલા, જેલમાં ગયો, પ્રાર્થના કરે. પછી ગુરુજીને મળવાની બહુ ઈચ્છા હતી. એકવાર ગુરુજીને ભેગા થયા, મેં કીધું ને, લોકોને ખબર જ નથી, તમારો છોકરો જેલમાં ગયો, સંતોને પ્રાર્થના કરવાની જરૂર નથી, દીકરાને સીધો કરી દો, એટલે જેલમાં જતો નહીં, બંધ થઈ જશે. ગુરુજી પાસે રડ્યા પગ પકડીને, મોટા સત્પુરુષ દયાળુ, એ પ્રાર્થના કરીશું. છોકરો પેરેલ ઉપર છૂટ્યો, બહાર આવ્યો. હવે છોકરાની આદતો પણ એવી જ હોય, પૈસાવાળાનો છોકરો લાલન પાલનમાં. છોકરાને થિયેટરમાં લઈ જાય, દારૂના પીઠામાં લઈ જાય, બરાબર. મને એના બીજા ભક્તે રિલેટિવે ટકોર કરી, સ્વામી તમે આને કહો. એમનો ફોન આવ્યો, ત્યારે મેં વાત કરી, ભગત તમે દીકરાને જો, પ્રાર્થનાથી કામ થાય છે, વાત સાચી છે, પણ એકલી પ્રાર્થનાથી નથી થતું, તમારે તમારી જાતને પણ કોઈક સારા રસ્તે વાળવી પડશે, સાવધાન થવું પડશે. તો કે સ્વામી, એની જીદ બહુ હોય છે, એને મનાવવું પડે, એનું મન થોડું રાખવું પડે ને. એ છોકરાએ બીજો એવો મોટો ગુનો કર્યો, એક જ દિવસમાં 1,30,000 કે $1,50,000 જેટલા પપ્પાના ઉડાડી નાખ્યા. કાકો વિફર્યો, કાકાએ ફરીવાર પોલીસ કેસ કર્યો, ગુના તો ઘણા બધા હતા, જન્મટીપની એવી મોટી બીજી સજા થઈ. બાપ દીકરાના મોહમાં દીકરાને સત્ય કહી ન શકે, એને રોકી ટોકી ન શકે, એને સમજાવી ન શકે. હા, ક્યારેક છોકરાની જીદ હોય, બાળક અતિ નાનું હોય, આ ભગતે જો છૂટ આપી પહેલા, પણ સમજાવીને દીકરાને બહાર કાઢ્યો, પણ પછી સમજાવીને એને પાછો વાળ્યો. કેટલા હરિભક્તો સાવધાન. મહારાજના સમયના અર્જણ ભગત રુગનાથપુરના, દીકરીના લગ્ન લેવાય, નક્કી થઈ જાય, બધું ગમી જાય, સામેના પક્ષવાળા વાત કરે, બધું બરાબર છે, પણ તમારી દીકરીને ગાલે કાળો તલ છે. અર્જણ ભગત કે, હશે,
એમ બે વાર હસે હસે કીધું ને એટલે પેલા લોકોથી હું હસે હસે તમને ખબર નથી? ત્યારે અર્જણ ભગત એમ બોલ્યા કે હું સ્વામિનારાયણ ભગવાનનો ભક્ત છું, મેં ક્યારેય પણ મીટ માંડીને મારી દીકરી સામે નજરથી જોયું નથી. એ જન્મી ત્યારથી અત્યાર સુધીમાં એના ગાલે કાળો તલ છે કે નહીં મને ખબર નથી, બોલો. આસિત ભગત કેવા સાવધાન હશે, એને માયા અડી શકે ખરી? અડી શકે ખરી? દુઃખ થાય, આજે સમાજમાં ક્યાં કચરો છે એ વિચારવું. આપણે આ વાત હું કોઈ માટે નથી કરતો, આપણા માટે જ કરું છું. એક બહુ મોટા સંમેલનમાં અમે ગયા, એક બહુ મોટા સંત એનું સન્માન હતું. એ સંતનું સન્માન કરવા સ્વામિનારાયણ સંપ્રદાયના આખા હિન્દુ ધર્મના સંતો ભેગા થયેલા. એ સંતનું સન્માન કરવા બીજા સ્ત્રી સંતો હોય ને એ પણ આવેલા. એટલે એ જ્યાં ઊભા થયા એટલે આપણા સંતો તો પહેલેથી સ્ટેજ પર આગળ બેઠા હોય, વડીલ સંતો. એમણે કીધું ભાઈ અમારી મર્યાદા છે, એટલે જાહેરાત થઈ કે હવે બાપજી સંતો ઉપર બેઠા છે એટલે સંતોની મર્યાદા તૂટે નહીં, એટલા માટે બાપજી નીચે ઉતરશે ને સ્વાગત સ્વીકારશે. બહેનોનું સ્વાગત સ્વીકાર્યું, આશ્ચર્ય થાય તો આંખે જોયેલી વાત કરું છું. દુઃખ થાય, મેં કીધું કૂવામાં જ આગ લાગે ત્યારે આગને કોણ ઠારશે? પાણીના બંબામાં જ આગ લાગશે, બરાબર? ફાયર બ્રિગેડનો બંબો હોય એમાં જ આગ લાગશે, તો એ બંબો કોની આગ બુજાવશે? આ યુટ્યુબમાં ગમે તેવી કથા, ગમે તેની સારી લાગતી વાતો, બહુ એમાં પડવા માલ નથી. જેને નથી જાણતા, જેનું જીવન નથી જાણતા, જેનું વર્તન નથી જાણતા, એની વાણીથી મોહિત થવું એ શાસ્ત્ર પ્રમાણે ગુનો અપરાધ છે. મહારાજ એમ કહે છે ઉત્તમ શ્રદ્ધાવાળાએ કીધું હમણાં, જો ઉત્તમ શ્રદ્ધા રાખવી હોય ને તો મધ્યમને કનિષ્ઠનો સંગ ન કરવો. કારણ કે જો સંગ કરશે તો પડવાનો જ છે. સન્માન સ્વીકાર્યું એટલું નહીં, પાછા ભેટ્યા બધા બહેનોને, બોલો, હજારો માણસોની મેદનીમાં એ પાછા સંત હતા. આપણને એમ થાય કે કંઈક વધારે બગાડ થઈ રહ્યો છે. આપણે કોઈની ટીકા નથી કરવી, પણ ટૂંકમાં હું કહેવા એ માગું છું કે સત્સંગનો અર્થ જ છે, સંતનો અર્થ જ છે. સત્યની માથે કળશ ચડે સત, એની માથે મીંડું ચડે તો શું થાય? સંત. સત્યની માથે પણ કળશ ચડી જાય, મંદિરનું જેમ કળશ ચડે ને એમ સત ભગવાન છે. ભગવાન કરતાં પણ સવાયું જેનું જીવન હોય એનું નામ સંત છે, એનું નામ સંત. ગુરુજીનું જીવન જુઓ, સાથે રો, અનુભવ કરો. રમણકાકા ઇન્ડિયા હાજર હતા દિવાળીના બ્રહ્મસત્રમાં. રાત્રે ઉત્સવ ચાલે, કેટલી મોટી ગેમો ચાલે, હજારો ભક્તોનો આનંદ ઉત્સાહ. એમાં પેલી તરબૂચ ખાવાની ગેમ પૂરી થઈ, હું જ ગેમ કરાવતો હતો, સંતો બધા અમે બધા હતા. તરબૂચ ખાવાની ગેમ પૂરી થઈને બીજી ગેમ નંદ સંતોના નામ લખવાની આવી, અને ટેબલ ને બધા ખાઈને ઊભા થયા, એટલે એઠું તો હોય, અને જ્યાં ત્યાં ટેબલ ગોઠવાઈને ઉપર બીજી કાગળને પેન મુકાણી, અને ગુરુજી તરત ટકોર કરી, તમે લોકો આ ઉત્સાહમાં, આ ઉત્સવના આનંદમાં ભૂલી જાઓ છો ધર્મનિયમ. આ એઠા ઉપર આ લોકો કાગળ મૂકશે, સાધુ નજીક આવશે, એના કપડા એને અડશે, એ સાધુ ઠાકોરજીની સેવા કરશે, આવું ચાલે? આટલી બધી ગાફલાય? ગુરુજી એવી ટકોર કરી, હરિભક્તો હાજર બધા જાણે, એ બધા ટેબલ સાફ કરાવ્યા, એ નીચેનું ગ્રાઉન્ડ ચોખ્ખું કરાવ્યું, ત્યાર પછી આગળ ચાલ્યો કાર્યક્રમ. મોટા સાધુ કેટલા સાવધાન છે કે આ એઠું છે, તમે આનંદમાં ને આનંદમાં એઠા ઉપર, પછી લોકો બધા તાળીઓ પાડે, વાહ વાહ કરે. લોકોને તો શું છે, બસ આનંદ થવો જોઈએ કોઈ પણ રીતે, અત્યારે ગમે તેમ આનંદ થવો જોઈએ, એ જ છે ને બસ. લોકો ગમશે પણ મહારાજને ગમશે? આ એઠાને કેટલા સંતોના ખેસિયા અડશે, ત્યાં તમે નજીક ટેબલ નજીક ઊભા છો, કેટલા સાધુના કપડાં એઠા થશે, એ સાધુ પછી ઠાકોરજીની સેવા કરશે, એ સાધુ પછી મહારાજ સુધી પહોંચશે, આ એઠવાડો મહારાજ સુધી જશે, ભગવાન રાજી થશે. મોટા સાધુ કેટલા સાવધાન હોય. એકવાર અહીંયા બધા વિચરણ કરીને આવ્યા, આપણા સંતો પાર્ષદો જાણે, રાત્રે 1:30 વાગે ગુરુજીએ, ચાતુર્માસ હતો, રાત્રે 1:30 વાગે ગુરુજીએ વચનામૃતની સભા ચાલુ કરી. એક બે સંતો જાગતા તે પહોંચી ગયા ગુરુજી વાંચતા એટલે રૂમમાં. અમે બધા સંતો તો સૂઈ ગયા, પણ સવારે ખબર પડી કે ગુરુજીને નિયમ હતું કે મારે દરરોજ સંતોની સભા વચનામૃતની કરવી, પણ અમે તો સવારના 7:30 સાડા 7 પધરામણી નીકળેલા, રાતના 7:30 સાડા 7 આવ્યા, 12 કલાક પછી, બરાબર,
અને સિદ્ધિ ગુરુજીએ કથા કરી, હરિભક્તો મળ્યા એમ કરતાં કરતાં 12:15 ને સીધા 12 ને 1:30 વાગી ગયા. કેટલી સાવધાની! નિયમ લીધો છે એટલે કરવું. અર્જણ ભગતની દીકરીના ગાલ ઉપર તલ હતો એ ખબર નહોતી, અને આજે જીવન, આજના જીવન જાણો જ છો ને, કહેવાની જરૂર છે જ નહીં. સંતો પણ કેટલા સાવધાન હતા. આ કથા કોઈ માટે નથી, આપણા માટે છે. જે દીકરી ઉપર નજર ન, જેણે બુદ્ધિપૂર્વક ન નાખી હોય, એ શું બીજા કોઈ ઉપર નજર નાખે ખરો ક્યારે? હા કે ના તો કયો, મારે કેવું છે? પોતાના ઘરમાં બેઠેલી દીકરી પોતાની દીકરી છે. આ મોહમાં દુનિયા ડૂબેલી છે. કેવી ડૂબેલી છે મેં તમને વાત કરી ને, ક્યાં બહારની વાતો મારે કરવી? દુનિયાની વાતો ક્યાં, એમાં પડવા જેવું નથી. બરાબર, મોહ એટલો ખરાબ છે ને. હવે એ ક્યારે એ ક્યારે બીજી ભૂલ કરી શકે? એટલે વચનામૃતમાં મહારાજે કહ્યું, નાનામાં નાની આજ્ઞા પણ મોટામાં મોટી આજ્ઞા છે એમ માનીને સાવધાન થઈને પાળે તો માનવું એ ગમે એવા દેશકાળ વિપરીત થાય છતાં પણ સત્સંગમાંથી પાછો નહીં પડે. ગોપાળાનંદ સ્વામી વડોદરામાં બિરાજમાન, સ્વામી પાસે બાપુભાઈ આવ્યા, એક સારું કપડું સ્વામીને ઓઢાડ્યું, પૂજા કરી, હાર પહેરાવ્યો. સ્વામી કપડું નીચે મૂકી દીધું, બાપુભાઈ હાથ જોડ્યા કે સ્વામી મારી બહુ ઈચ્છા છે કે આ કપડું તમે પહેરજો. સ્વામી કપડું હાથમાં લીધું, એ કપડામાં રેશમી કોર હતી, એટલે થોડું મોંઘું, થોડું સારું કપડું હતું, રેશમી કોર હતી. સ્વામી કે આ રેશમી કોર છે? બાપુભાઈની આંખમાં આંસુ આવી ગયા. અરે સ્વામી, તમે તો ભગવાન જેવા સાધુ છો, કોર રેશમી છે, થોડું સારું કપડું તમારે માટે લાવ્યું, એમાં શું નુકસાન છે? સ્વામી કે મહારાજ રાજી ન થાય. બાપુભાઈ રડવા લાગ્યા, રડતા રડતા એમ બોલ્યા કે સ્વામી મારી ઈચ્છા, એકવાર પહેરજો બસ, આ કપડું ફાટે નહીં ને ત્યાં સુધી પહેરજો. ગોપાળાનંદ સ્વામીને હરિભક્ત ઉપર પણ દયા આવી, ઊભા તો થયા, આમ કપડું આમ શરીરની આસપાસ કર્યું અને સ્વામી આમ ખેંચ્યું ને કપડું ફાટી ગયું. સ્વામી કે તારી ઈચ્છા પૂરી થઈ ગઈ, કપડું ઓઢી લીધું અને તે કીધું તું ફાટે નહીં ત્યાં સુધી પહેરજો, ફાટી ગયો હવે. મહારાજ રાજી થાય એવી ક્રિયા મારાથી થશે, મહારાજે જે વાતની ના પાડી છે એ ક્રિયા અમારાથી નહીં થાય. કેટલા સાવધાન, કેટલા સાવધાન! એ ગોપાળાનંદ સ્વામી થાય. જેનું જીવન ભગવાનને રાજી કરી શકે એ સંત જ તમને ભગવાન સુધી પહોંચાડી શકે. વાત સીધી છે ને. મહારાજે તો કેટલી આપણે ઓરડાના પદમાં ગાઈએ જ છીએ ને, એ સહુ તમે પાળજો રે સર્વે દ્રઢ કરી મારા નેમ, એ તમ પર રીજશે રે ધર્મ ને ભક્તિ કરશે ક્ષેમ. સર્વે દ્રઢ કરી મારા નિયમ, દ્રઢ કરીને રાખજો. ચાર વાત કરી, સત્સંગીને શુદ્ધ વિચાર રાખવો. તલવારની ધાર ઉપર ચાલનાર કે દોરડા ઉપર ચાલનાર નટ જેટલો સાવધાન હોય એટલું સાવધાન રહેવું. ત્રીજી વાત, શ્રદ્ધાને જીવનભર જાગતી રાખે એ જ અક્ષરધામમાં પહોંચવાનો. શ્રદ્ધા, હા, હમણાં ગુરુજી બહુ સરસ વાત કરી. ધ્યાની સ્વામી 93 વર્ષની ઉંમર, કેટલી હરીશભાઈ, કેટલી! ગુરુજીએ વાત કરી, રૂવાડા ઊભા થઈ જાય. હા, મેં કીધું ને આ સત્સંગ તો પ્રગટનો છે. આજે પણ એવા સંતો, આજે પણ એવા હરિભક્તો જેના દર્શન કરીએ, જેનું નામ લઈએ, એટલા પવિત્ર સંતો, નાના નાના સંતો ભક્તોના જીવન પણ એટલા ઉજ્જવળ, એટલા નિર્મળ હોય છે. ગુરુજીએ વાત કરી કે મહારાજને રાજી કરવાનું કેવું તાન સ્વામીને. વડતાલમાં હરે કૃષ્ણ મહારાજ મહોત્સવ, હું ઇન્ડિયા જતો, કેટલો મોટો ખર્ચો, 5-7 કરોડનો ખર્ચો. સ્વામી યજમાન હતા, સ્વામીનો સત્સંગ પરિવાર આખો યજમાન હતો. ઉત્સવ નક્કી થયો, ઉત્સવ માટે બહુ મોટું ગ્રાઉન્ડ જોઈએ, એટલે આખા મંદિરથી બહાર ગોમતી કિનારે ગ્રાઉન્ડ તૈયાર થઈ ગયું. મંડપ બાંધવાની વાત, એ મંડપ નક્કી થઈ ગયો, એમાં સ્વામી પણ પોતે હતા અને વડતાલ મંદિરની કમિટી, એમાં ગુરુજી ચેરમેન, એટલે ગુરુજીને સંતો બધા હતા. ગુરુજી તે દિવસે કંડારી, એક ચર્ચા થઈ એટલે ગુરુજી તાત્કાલિક વડતાલ જવાનું થયું. ચર્ચા એવી હતી કે મંડપ દક્ષિણાભિમુખ હતો, દક્ષિણ બાજુનો મંડપ થતો હતો,
સત્સંગી જીવનમાં એમ આવે છે કે સત્સંગી જીવનની કથા વક્તાએ ઉત્તર બાજુ બેસીને અથવા પૂર્વ બાજુ મોઢું રાખીને વાંચવી. ધ્યાની સ્વામી જોવા પધાર્યા. સ્વામી કહે કે આ મંડપ દક્ષિણ બાજુ છે, હવે જે ગ્રાઉન્ડ જેમનું હોય એમ જ કરવું પડે. એટલે ત્યાંના જે કાર્યકર્તા બીજા સંતો છે એણે કીધું, સ્વામી બીજો કોઈ સ્કોપ જ નથી. સ્વામી કે કંઈ વાંધો નહીં, મંડપ કરી દો, બધું થઈ જાય, પણ અમારો સાધુ કથા નહીં વાંચે, મહારાજની જેમ ઈચ્છા હોય એમ જ થાય. એટલે ગુરુજી ઉપર ફોન આવ્યો કે સ્વામી તો એમ કે અમારા સાધુ કથા નહીં વાંચે, બીજા સંતો ભલે કથા કરે, અમે યજમાની છીએ, પૈસા આપીશું છે, પણ મહારાજની આજ્ઞા વિરુદ્ધ. મહારાજની આજ્ઞા છે ઉત્તર બાજુ મુખ હોય અથવા પૂર્વ બાજુ મુખ રાખીને વક્તાએ શ્રીમદ સત્સંગી જીવનની કથા કરવી. અમે વાંચીએ છીએ, પણ મોટા સત્પુરુષ આટલું 93 વર્ષની ઉંમરે આટલું ધ્યાન રાખવું, હરીશભાઈ 93 વર્ષની ઉંમરે આટલું ધ્યાન રાખવું ગજબ કહેવાય ને. પણ એવા સાધુ જ ભગવાનને રાજી કરી શકે ને. દક્ષિણ બાજુ શું, દક્ષિણા બાજુ જ મુખ રાખીને કરતા હોય કથા અત્યારે તો. દક્ષિણા બાજુ, દક્ષિણા બાજુ, સમજી ગયા ને તમે? એવું છે ભાઈ, ક્યાં દક્ષિણ ને ક્યાં પૂર્વની વાત જ કરી. હવે કેવા સાવધાન સંતો, મારે એ કેવું છે, 93 વર્ષની વૃદ્ધ ઉંમર જ કહેવાય ને આમ તો, પણ એમાં પણ સત્સંગના નિયમ પાળવામાં યુવાન અવસ્થા હે, પૂર્ણ જાગૃતિ, જીવનભર શ્રદ્ધાને જીવંત રાખે એ અક્ષરધામમાં પહોંચે, નિયમ ધર્મમાં ઉત્તમ રહે એ અક્ષરધામમાં જાય છે. આ તો બહુ જોરદાર કથા, ક્યાં અટકી જે આગળ વધતી જ નથી. જેને ગોલોકની રૂચિ હોય તે ગોલોકમાં જાય, જેને વૈકુંઠની રૂચિ હોય તે વૈકુંઠમાં જાય, જે ભક્તની જેવી રૂચિથી સત્સંગ કરે છે તે તેવા ધામને પામે છે. પ્રત્યક્ષ અને પરોક્ષ એમ બે પ્રકારનો સત્સંગ છે. અલ્પેશ ભગત બહુ સાંભળવા જેવી વાતો આવે છે, પણ આ ઘડિયાળનો કાંટો તો પૂરો જ થઈ જાય તરત, એવું છે. જેને જેવી સમજણ હોય તેને તેવું ફળ મળે છે. પ્રત્યક્ષ અને પરોક્ષ એમ સંતો પણ બે પ્રકારના છે. જે જેવો સંગ કરે તેને તેવું ફળ મળે છે. પ્રત્યક્ષ અને પરોક્ષ એમ શાસ્ત્ર પણ બે પ્રકારના છે. જે જેવું શ્રવણ કરે તેને તેવું ફળ મળે છે. અર્થાત પ્રત્યક્ષનો સંગ કરે તેને પ્રત્યક્ષ ફળ મળે અને પરોક્ષનો સંગ કરે તેને પરોક્ષ ફળ મળે છે. ભગવાનની પ્રત્યક્ષ મૂર્તિ અને પરોક્ષ મૂર્તિ બંને એક જ પ્રકારની છે એમ જાણી દ્રઢ નિર્ધાર કરીને ભગવાનને સેવવા. ત્રણ વસ્તુ બતાવી. શું બતાવી? સત્સંગ પણ બે પ્રકારનો, સંત પણ બે પ્રકારના, અને શાસ્ત્ર પણ બે પ્રકારના, પરોક્ષવાદી અને પ્રત્યક્ષવાદી. જેનો સંગ કરશે એવું મળશે. એક ભગવાનની મૂર્તિ મહારાજે અપવાદ બતાવ્યો કે ભગવાન પરોક્ષ, ભગવાનની પરોક્ષ મૂર્તિ હોય કે પ્રત્યક્ષ મૂર્તિ. પરોક્ષ મૂર્તિ એટલે આંખની સામે જે નથી એ મૂર્તિ, આપણી આંખની સામે હરિકૃષ્ણ મહારાજ અત્યારે નથી, પણ પ્રત્યક્ષ મૂર્તિ પીવડા ઘનશ્યામ મહારાજ આપણી આંખની સામે છે. પ્રત્યક્ષ અને પરોક્ષ ભગવાનની બંને પ્રકારની મૂર્તિ એક જ છે, એ તો બંને એક જ છે. મહારાજ કે ધામમાં છે એ જ અહીંયા છે, અને જે અહીંયા છે એ જ ધામમાં છે. એક ભગવાન આમાં અપવાદ રૂપે બહાર નીકળી ગયા, બાકી બધું મહારાજ કે ત્રણ પ્રકારનું, બે પ્રકારનું છે, સંત હોય, શાસ્ત્ર હોય કે સત્સંગ હોય, જેવી રૂચિ રાખીને કરશે એવું એને ફળ મળશે. અર્થાત પ્રત્યક્ષ ભાવે સેવનારો પ્રત્યક્ષ ફળને પામે છે, પરોક્ષ ભાવે સેવનારો પરોક્ષ ફળને પામે છે. હે મોટા ભાઈ, આ સંસારમાં કાંઈ સાર નથી. જે તેમાં સાર માને છે એ મનુષ્ય તો અજ્ઞાની છે. બોલો, હવે આપણી વાત આવી, આપણે જ્ઞાની કે અજ્ઞાની ઘનશ્યામ દાદા? હે મોટા અજ્ઞાની. હે આપણે બીજાની ક્યાં વાત કરવી, આપણે બધા મોટા અજ્ઞાની. અરે વચનામૃતમાં મહારાજ કે ભગવાન સિવાય બીજી જગ્યાએ હેત થાય એ જ ભગવાનના ભક્તને મોટું પાપ છે. કીધું અંત્યનું વચનામૃત 17મું, ભગવાન સિવાય બીજી જગ્યાએ હેત થાય એ જ ભગવાનના ભક્તને મોટામાં મોટું પાપ છે. હવે આ દ્રષ્ટિ, આપણે પાપી કે પુણ્યશાળી? તમને શું, અમને હેત થઈ જાય? ઘણા સાધુ તો આવું માઇક ચાલે જ નહીં, હોય છે. અરે પ્લેનમાં ટિકિટ આપીને મોટા મોટા સાધુને બોલાવવામાં આવે અને વ્યાસપીઠ જો હરખી ન હોય ને તો બેસે નહીં, અમે નહીં બેસીએ, ઠેકાણા વગરની છે, આમ ન ચાલે. લો, આપણને એમ થાય, દુઃખ થાય,
આ કલ્યાણની રીત નથી, આ સત્સંગની રીત નથી, આ તો શાસ્ત્રની વાત છે, તમારા ઉપર એ આવે ને અમારા ઉપર, બધામાં કોઈ બાકી નથી, અજ્ઞાની છે એવો મેં મારા મનમાં નિર્ધાર કર્યો છે, તેથી જ હું સંસારથી દૂર રહું છું, સંસારના સુખ ભોગવવા બાબતમાં તમે મારી આશા ન રાખશો, હું એનાથી ઉદાસ છું, મને નારી તો નરકના કુંડ જેવી લાગે છે, હે પ્રિય ભાઈ, મારા ઉપર જો તમારે વધારે હેત હોય તો મારા વિવાહ કરવાનું મનમાંથી કાઢી નાખજો. હવે મહારાજે વાત કરી જે કરવાની હતી, એ જેના માટે ભાઈ દોડધામ કરતા હતા મૂળમાંથી ઉડાડી નાખી. શ્રીજી મહારાજને સ્ત્રી જગત પ્રત્યે દ્વેષ નથી, પણ પુરુષને સ્ત્રીમાં જે આસક્તિ થાય છે, સ્ત્રીને પુરુષમાં જે આસક્તિ થાય છે, એ આસક્તિ જ જીવને કલ્યાણના માર્ગમાં બાધક છે. સંસારમાં છે તો એક સ્ત્રીમાં કે એક પોતાના પરિવાર પૂરતો મર્યાદિત રહે તો હજી ભગવાન એને માફ કરે છે, પણ ઓખરિયા ઢોર જેવું જીવન થઈ જાય એ ભગવાનનો ભક્ત નથી. મહારાજે પોતાના આ મોટા ભાઈને જે મહારાજને વાત કરવી હતી ને ત્યારથી મહારાજે વાત ચાલુ કરેલી, એ પાયો એવો બાંધતા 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 મહારાજ જે કહેવાનું તે કહી દીધું હવે, કે ભાઈ મનમાંથી કાઢી નાખો આ વાત, તમારા મનમાંથી કાઢી જ નાખો, ડિલીટ કરી નાખો. કિશોરલાલ મસરૂવાળા બહુ સારા બુદ્ધિજીવી સત્સંગી પણ હતા, એકવાર ભગવાન સ્વામિનારાયણથી તદ્દન વિરુદ્ધમાં પણ જતા રહ્યા, પણ એણે ભગવાન સ્વામિનારાયણના જીવનનો તલસ્પર્શી અભ્યાસ કર્યા પછી એણે એક વાત લખી કે ભગવાન સ્વામિનારાયણ એવા હતા, સાંભળજો, ભગવાન સ્વામિનારાયણ એવા હતા, પોતાના સંતોને ત્યાગ અને વૈરાગ્યનો માર્ગ એણે બતાવ્યો જ નથી, પણ પોતે પહેલાં પાળ્યું છે અને પછી પોતાના આશ્રિતો પાસે પઢાવ્યું છે, એટલા માટે આ ભગવાન સ્વામિનારાયણ અક્ષરધામમાંથી રીતો લઈને આવ્યા છે, વર્તનનો સત્સંગ છે. કેટલી બધી વાત હરિચરિત્રામૃત સાગરમાં બોટાદમાં સભા થઈ છે. બોટાદમાં સભામાં એવું થયું, ગાડા ઓછા હતા અને સંતો જાજા હતા, ગાડામાં સંતો બેઠા, કોઈક સંત વૈરાગ્યની રૂચિવાળા હોય, વૃદ્ધ હોય એટલે ગાડામાં ન બેઠા, અને કોઈ યુવાન હોય તોય વૈરાગ્ય વિવેક વૈરાગ્ય ઓછો હોય એટલે બેસી ગયા છે. પછી સભા થઈ, સભામાં મહારાજે વાત કરી, મહારાજ કહે ત્યાગી કોને કહેવાય, જેને સંસારના સુખમાં ઈચ્છા નથી એનું નામ ત્યાગી, સંસારના તુચ્છ સુખ ભગવાનના મહાસુખ સુધી નથી પહોંચવા દેતા. સાંભળો છો ને, જૂની વાર્તા, જૂની કથા, એક રાજા દીકરો નહોતો, નક્કી કર્યું કે મારે હવે ઉંમર થઈ છે, આ રાજ્ય કોઈને સોંપી દેવું જોઈએ. બુદ્ધિશાળી મંત્રીઓએ કહ્યું, મહારાજ તમે આમ ગમે તેને સોંપશો બહુ વિવાદ થશે, ઝઘડો થશે, પક્ષાપક્ષી થઈ જશે, કંઈક નિર્ણય વ્યવસ્થિત કરીએ. તો શું કરીએ, એક એક્ઝામ રાખીએ, શું આ મહાસુદ પૂનમ, બરાબર પૂનમ જે આવે છે, પૂર્ણિમાનો દિવસ બહુ પવિત્ર દિવસ છે, તે દિવસે આપણે ઢંઢેરો પીટી દઈએ આગલે દિવસે, કે આવતીકાલે સવારે 6 વાગે રાજ્યના મહેલનો પહેલો દરવાજો ખુલે અને રાજાના મહેલ સુધી, રાજાના સિંહાસન સુધી જે પહોંચશે એ પહેલાં આવનારા વ્યક્તિને રાજા સિંહાસન ઉપર બેસાડી મુગટ પહેરાવી દેશે, રાજ્યનો હકદાર બનાવશે, ઉત્તરાધિકારી બનશે. આખો પ્લાન થયો તૈયાર, બહુ સિસ્ટમેટિક પ્લાન, મહેલ હોય, આસપાસ મંત્રીઓના મહેલ હોય, મોટા મોટા બગીચાઓ હોય, આપણો લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરામાં જુઓ, બરાબર, રાજા ગાયકવાડનો પેલેસ તો કેટલો અંદર છે, કેટલો અંદર, ઊંડો ઊંડો, બરાબર, આવો મોટો પેલેસ, એનો દરવાજો, ગામમાં ઢંઢેરો પીટાઈ ગયો, આખું ગામ તૈયાર, વીજાની લાઈન લેવા ઊભું રહે નિયમ જ, ત્યારથી લાઈનો પડે છે, સૂતા નહીં, બધા રાત્રે બરાબર બાયો બાયો ચડાવીને તૈયાર, કે દરવાજો ખુલે સવારે 6 વાગે શરણાઈઓ વાગી, નગારા ચોઘડિયા વાગ્યા અને દરવાજા ઉઘડ્યા. આજે તો બધાને એમ છે કે આપણે રાજા બનવું છે, બધાએ દોડ, મેરેથોન ચાલુ થઈ ગઈ, બધા દોડ્યા. પણ એવું સરસ, એ વાંકાચૂકા એવા સરસ મજાના રસ્તાઓ, ઉદ્યાનો, બગીચાઓ વચ્ચે વચ્ચે આવે, ઘણા લોકોને એમ થયું કે આપણે કંઈ પહોંચવાના છીએ નહીં અને આ રાજાનો બગીચો ફરીવાર જોવા નહીં મળે, એટલે 50% માણસો તો છે ને દોડવાનું બંધ કરી બગીચામાં જતા રહ્યા, કે રાજા એકને જ રાજ્ય આપવાના છે, આપણને કંઈ આપવાનું નથી, એના કરતાં બગીચામાં હવા ના ખાઈએ થોડી, એટલે 50% તો બગીચામાં જતા રહ્યા. 50% આગળ વધ્યા, એ 50% આગળ વધ્યા ને એ થોડા આગળ ગયા ત્યાં તો ઓહો, એનું સ્વાગત કરવા માટે
એવા સરસ મજાના પકવાનો રાજાના દાસ હાથમાં લઈને ઉભા હતા. હા, પેંડા, બરફી, સાટા, જલેબી, જે ખાવું હોય તે આમ સરસ મજાની સુગંધ સુગંધ મારે. એ 50% બીજા 25% હતા ને, એને થયું કે આ રાજા તો એકને જ મુગટ આપવાનો, આના કરતાં સાટા, જલેબી, પેંડા, બરફી આવું સરસ રાજાનું ખાવાનું મળ્યું આજે, ખાઈ લો. એક એક થાળ ઉપાડીને બેસી જ ગયા. 25% આગળ નીકળ્યા. એ લોકો જેવા આગળ નીકળ્યા ને, એટલે ત્યાં ભાઈ, ત્યાં તો પછી રસ્તામાં મોટા મોટા પૈસાના થપ્પા કરીને, હા, પૈસાના થપ્પા, અને પેલા કે આજે રાજાએ પોતાનો ખજાનો ખુલ્લો મૂક્યો છે, જેને જેટલા જો એટલા લઈ લો. એ 25% બીજા હતા ને, એ 20% ત્યાં જ ઊભા રહી ગયા કે રાજા થઈએ કે ના થઈએ, પણ આ ખિસ્સા ભરી લીધા છે તો એ કામ લાગશે. રાજાના પૈસા લૂંટવામાં લેવામાં એ બધા મશગુલ થઈ ગયા. આ બધું પ્લાન હતો રાજાનો, મંત્રીઓનો પ્લાન હતો, મહારાજ યોગ્ય વ્યક્તિ તમને આમ મળશે, તમારે ચારણી મારવી છે ને, રાજા દીકરો નથી, કોને સોંપવું એ સવાલ છે ને, યોગ્ય માણસ તમને આ રીતે મળી રહેશે. આ બાજુ રાજા કે 6:30 થઈ ગયા, કોઈ માણસ આવ્યો નહીં. મહારાજ, આ ભૂલ ભૂલામણી જે માયા આપણે ગોઠવી છે ને બધી, પેલો જે સૌથી આગળ દોરતો છે એનેથી થોડોક હિસાબ નાખી લઈએ. ત્યાંથી આગળ નીકળ્યા, ત્યાં તો ઓહો, તાતા થઈ થઈ કરનારી રાજ્યની અપ્સરાઓ જેવી સુંદરી સ્ત્રીઓ નૃત્ય કરે એ જોવા માટે બીજા કેટલા રોકાઈ ગયા. ત્યાંથી આગળ નીકળ્યા, ત્યાં તો હીરાના ઢગલાઓ રસ્તામાં, હા, કોથળીઓ બાજુમાં મૂકેલી તૈયાર, કે ઘરેથી ન લાવ્યો વાંધો નહીં, અહીંથી તૈયારી કોથળી છે, આપણે મંદિરમાં આપીએ ને કોથળી આપીએ, હાર આપીએ, પ્રસાદનું પડીકું, કોથળી બાજુમાં, હીરાના ઢગલાઈ બાજુમાં, જેને ભરવા ભરી લો. કોઈ ઊભો રે, કોઈ જાય ખરો આગળ, બોલો જાય ખરો. આ એરપોર્ટમાં છે ને, એક દિવસ અમે જતા હતા, એક સ્વામીએ બહુ સરસ વાત કરી મને, કે એક સ્વામી આ બધા સ્ટોરવાળા એક દિવસ કેમ મૂકી દે, ફ્રી ઓફ ચાર્જ, જેને જેટલું લેવું લઈ જાઓ, તો બધા પ્લેન ખાલી જાય, બધા લેવામાં જ મશગુલ, લઈ ટિકિટ જવા દો, આપણે હાથ લઈ લો, આજે ટિકિટનો બીજો ચાર્જ આપી દેશું, પણ ઉઠાવવા માલ છે. માણસ લક્ષ્ય ચૂકી જાય છે, સમજો છો ને, એને લાલચ મળે ત્યારે લક્ષ્ય ચૂકી જાય છે, લોભ દેખાય ત્યારે લોભને થોભ નથી. એક માણસ આંખો બંધ કરીને દોડ્યો, બગીચામાં ન લેવાનો, ખાવામાં ન લેવાનો, નૃત્યોમાં ન લેવાનો, સુંદર સ્ત્રીઓમાં ન લેવાનો, હીરામાં ન લેવાનો, ઝવેરાતમાં ન લેવાનો, સોના મોહરમાં ન લેવાનો. એક માણસ જેવો અંદર આવ્યો, નગારાઓ વાગ્યા, રાજા સામે ચાલીને ગયો, બાથમાં લઈ ગાદી ઉપર બેસાડી મુગટ પહેરાવી દીધો, અને આ બાજુ મંત્રીઓનો પ્લાન નક્કી જ હતો. જેવો પેલો ગાદી ઉપર બેઠો એટલે બધા માણસોને કીધું, દંડા ઠોકો, જેટલા અંદર આવ્યા છે ને, આ ખાવા આવ્યા છે, ફરવા આવ્યા છે, રૂપિયા લેવા આવ્યા છે, હીરા લેવા આવ્યા છે, આ બધી સુંદરીઓને જોવા આવ્યા છે, એવા માણસોને મારી મારી સીધા કરી દીધા ને, ખાધું તો બધું કઢાવી નાખ્યું, રૂપિયા ભર્યા તો બધા લઈ લીધા. સમજી ગયા તમે? એમ ભગવાનનો આ ખેલ છે ને, આ માયાનો ખેલ આવો જ છે. આ પૃથ્વી પર મોકલ્યા, મોકલનારે ભગવાન, પૃથ્વી બનાવનારે ભગવાન, આ પૃથ્વીમાં રૂપ બનાવનારે ભગવાન, સ્ત્રી બનાવનારે ભગવાન, દારૂ બનાવનારે ભગવાન, બધું ભગવાને જ બધું ગોઠવ્યું છે. ભગવાન સુધી પહોંચવાનો માર્ગ અટપટો કરનારે ભગવાન, પણ ભગવાને બધી રીત રાખી છે કે 100 વર્ષ સુધી હું કંઈ નહીં બોલું, પણ 100 વર્ષ પૂરા થાય ત્યારે એમના દૂતોને દંડા લઈને એવા મોકલીશ કે જેણે જે જે કર્યું હશે બધું અહીંયા ને અહીંયા કઢાવી નાખશો, અને કરે જ છે ને. લક્ષ્ય ચૂકી જાય છે. શ્રીજી મહારાજે સભામાં વાત કરી, સંતો, તમે આ તુચ્છ સુખ માટે મૂર્તિના મહાસુખને ભૂલી જાઓ છો. સંતો, આજે પ્રતિજ્ઞા કરો, ગાડામાં કોણ નહીં બેસે? જે જીવનભર ગાડામાં ન બેસવાના હોય એ બોલો. મુક્તાનંદ સ્વામી ઊભા થયા, મહારાજ અમે કંઈ ગાડામાં બેસવા સાધુ નથી થયા, તમારી આજ્ઞા પાડવા થયા છીએ. મહારાજ, હું નહીં બેસું. મહારાજ કે નહીં નહીં સ્વામી, તમે તો વૃદ્ધ છો, શરીર અશક્ત થયું છે, લાંબી મુસાફરી હોય ત્યારે તમારે બેસવું જોઈએ. સંતો સમજી ગયા કે મહારાજ વડીલ સંતો માટે વાત નથી કરતા, કોના માટે વાત કરે છે? એક નાના સાધુ નિર્માનાનંદ કરીને હતા, એ ઊભા થયા, મહારાજ હું જીવીશ ત્યાં સુધી ગાડામાં નહીં બેસું, કદાચ મહારાજ હું મરવાનો થાવ, મારું શરીર વૃદ્ધ અશક્ત હોય, હું બેહોશ થાવ અને કોઈ મને પકડીને ગાડામાં નાખી દે, એ જુદી વાત છે. એવી હાલતમાં પણ મહારાજ મને ભાન આવશે ને તો હું કૂદીને નીચે ઉતરી જઈશ, પણ મહારાજ હું પ્રતિજ્ઞા કરું છું, જીવીશ ત્યાં સુધી ગાડામાં નહીં બેસું. શ્રીજી મહારાજ ઊભા થયા, ભેટી પડ્યા, એટલા બધા રાજી થયા. આ શ્રીજી મહારાજની રૂચિ, આ શ્રીજી મહારાજનો ત્યાગ અને વૈરાગ્યનો મત, મારે જે વાત કરવી છે એ. એમણે આનંદ કરાવ્યા, દૂધપાક માથે રેડ્યા,
જલેબી લાડુ જમાડ્યા સંતોને ભક્તોને, પણ મૂર્તિ ભૂલીને નહીં, આપણું લક્ષ્ય મૂર્તિ છે. એક બહુ સરસ વાત લઈ આવ્યો છું, પણ સમય આજે બહુ થઈ ગયો છે, આપણે એકાદ દિવસ લઈ લેશું. મહારાજની રુચિ કેવી હતી? મહારાજ કયું કામ કરાવવા આવ્યા છે? રસ્તામાં રાજાએ બધું ગોઠવ્યું હતું, વાત સાચી, બધું હતું, ભોજન હતું, પાન હતું, નૃત્ય હતું, નાચ હતો, ગાન, બધું વચ્ચે વચ્ચે ગોઠવેલું. પણ રાજાએ બધાને અંદર બોલાવ્યા છે એના માટે નથી બોલાવ્યા. લક્ષ્ય એ હતું લોકો અંદર આવનારનું. શું? રાજાએ પરીક્ષા ગોઠવી છે. ભગવાને પરીક્ષા ડગલે ને પગલે મૂકી છે. ભગવાનનો ભક્ત સાવધાન થે. મહારાજે કહ્યું, મોટાભાઈ ઈચ્છા કાઢી નાખો. ત્યારે રામ પ્રતાપજીભાઈ વિચારીને બોલ્યા, હે બ્રહ્મચારી ઘનશ્યામ, તમે સાંભળો, જ્યાં સુધી તમે નાના છો ત્યાં સુધી ત્યાગ વૈરાગ્યમાં રુચિ છે, નારીમાં તમને અનુરાગ અને આકર્ષણ નથી. આપણું ઘર ઘણું કુળવાન કહેવાય છે. વિપ્રો દીકરી દેવા માટે આપણે ઘેર સામેથી આવે છે. અરે ભાઈ, આપણે ઇટારના પાંડે છીએ, મોટા મોટા રાજાઓ પણ આપણા ચરણમાં પડે છે. પોતાના જીવન નિર્વાહનો કાંઈ વિચાર કરવાનો હોતો નથી. જે દીકરી આપશે તે બધું આપશે, અન્ન કે વસ્ત્રની ખેંચ નહીં રહે, વગર ઉદ્યમે અખૂટ બધું મળી રહેશે. જુઓ મોટા ભાઈ શું વાત કરે છે. આ બધા જગતના મોટા ભાઈ આવી જ વાતો કરતા હોય, આમ સાવધાન થશે. કેવી લાલચ આપી જુઓ તો ખરા, કે તમને એમ કે આ બધું પછી નારી આવે એટલે એની પાછળ બધું હાચવવાનું ને બધું ગોળ. આપણે બહુ ઊંચું કુળ છે, આપણને બધું મફતમાં મળશે, બોનસમાં. તમે હા પાડો બસ. હવે આ પ્રસંગ આખો, ભગવાનની પૂજા સેવાને ધ્યાન જ કરવાનું તમારે, તમારે કંઈ કરવાનું નથી, એ બધું પાછળવાળા કરી લેશે. કોઈને શિરદંડ ભરવાનું નહીં આવે. જે જે મોટા યોગી કહેવાય છે, અષ્ટાંગ યોગ સાધવામાં તત્પર રહે છે, હઠયોગ કરે છે, જંગલી ફળ ખાઈને રહે છે, બધા તીર્થોમાં ફરે છે, તે પણ અંતે ખુવાર થાય છે. તેઓ પ્રથમ તો ઘર છોડે છે, પછી ત્યાગાશ્રમ રૂપી સ્થાન છોડે, અને છેવટે બંનેથી ખુવાર થાય. કેમ જે આજ કળિયુગનું બળ અપાર છે, તેથી ત્યાગ છેવટ સુધી પાર પડતો નથી. માટે હવે તમે બાળબુદ્ધિ છોડી દો. હું જોઈ વિચારીને તમારા હિતની વાત કહું છું. પિતાએ કહ્યું છે કે આ ઘનશ્યામ ભગવાન છે, માટે તમને સ્ત્રીનું બંધન નહીં થાય. તમને જે નારી આવીને વરસે એના પણ મોટા ભાગ્ય કહી શકાય. તમે તો કલ્યાણ કરવા જાવ છો ને, બે જીવનું વધારે કલ્યાણ થશે. બોલો હવે આ બે વાત ગળે ઉતરેવી છે કે નહીં ઘનશ્યામ દાદા? હે, હવે કોઈ જો આજ વાત લઈ લે તો. હજી શ્રીજી મહારાજ કેસી હવે સાંભળજો, પણ આપણે હવે આવતીકાલે વાંચીશું. પણ કહેવાનું એ, ભગવાનનો ભક્ત લાલચ આવે તો પણ લક્ષ્ય ચૂકે નહીં. ભગવાનના ભક્તને સામે સુખ દેખાય ત્યારે સાવધાન થઈ જાય. કેમ? ભગવાનની મૂર્તિથી, સત્સંગથી, સાધુથી સુખ જ, માન મોટાય જ, પદ પ્રતિષ્ઠા જ તમને દૂર કરે છે. દુઃખ તો ભગવાનથી નજીક લઈ જાય છે. એટલા માટે મોટા મોટા ભક્તોએ દુઃખ માગ્યું છે, સામે ચાલીને. કેવી રીતે દુઃખ માગ્યા છે ઇતિહાસ વાંચો તમે. આપણા ગુરુજીના જીવનમાં જોઈએ ત્યારે પણ દેખાય. હા, આજનો યુગ એવો છે, સુખ પ્રધાન, સુખ સુવિધા યુક્ત આખો સમય એવો આવી ગયો છે, પણ તેમ છતાં ભગવાનનો ભક્ત માન મોટાઈ, પદ પ્રતિષ્ઠા, બરાબર વખાણ પ્રશંસા એમાં ન પડતા આ મહારાજની રુચિ, મહારાજની મૂર્તિ, મહારાજની મૂર્તિનું મહાસુખ એને નજરમાં રાખીને આગળ ચાલે. હજી મહારાજ વાત કરશે બહુ સરસ. આજે કથાનો સમય પૂરો થાય છે. આવતીકાલે શનિવાર મંદિરની સભા છે, પરમ દિવસે રવિવાર આપણા ઋષિ સ્વામી અંગ્રેજીમાં સરસ મહારાજની વાતો સંભળાવશે, અને સોમવારે આપણે આ પ્રસંગ આગળનો વાંચીશું. બધા ભક્તો યાદ રાખો છો. હજી મારો તમને બધાને એક જ આગ્રહ છે કે આ કથામાંથી કંઈક યાદ રાખવાની મહેનત કરો, આ કથાને ચિંતન કરો, આ કથાનું થોડું મનન કરો, તો આ કથા એ કંઈક કામ લાગશે. એકલું શ્રવણ, આપણે ગાફલાઈથી શ્રવણ કરીશું એ કામ નહીં લાગે. સાવધાન બનીને વાત આવીને શુદ્ધ વિચાર કરીને આમાંથી કંઈક સારી વાત આપણા જીવનમાં લઈ લઈએ. આમાં કોઈનું સ્વામી દ્રષ્ટાંત આપવું કોનું હશે એ ક્યારેય વિચાર કરવાની જરૂર નથી. આપણે કોઈ માટે કથા કરતા જ નથી, આપણા માટે, હું મારા માટે ને તમે તમારા માટે આ કથા લઈએ. અને આપણે આ કથાને યાદ રાખી, મનન કરી, ચિંતન કરી, નિધિધ્યાસ અને સાક્ષાત્કાર સુધી લઈ જવી છે. બોલો ઘનશ્યામ મહારાજની શ્રીપતિ.